પોરબંદરની ઐતિહાસિક ધરોહર દરિયામહેલ એટલે કે આરજીટી કોલેજના રિસ્ટોરેશન માટે ફેઝ 2 માટે રૂપિયા 70 કરોડ 34 લાખની રકમ સરકારે ફાળવી હતી, જે કામમાં સિમેન્ટ કોન્ક્રીટ કે રેતી નહીં પરંતુ પ્રાચીન પદ્ધતિથી અડદ, ગોળ, મેથી અને ગુંદ જેવા ખાદ્ય પદાર્થોનું કેમિકલ બોન્ડિંગનો ઉપયોગ કરવામાં આવશે। પોરબંદરના મહારાજા નટવરસિંહજીએ દરિયામહેલ તરીકે ઓળખાતી બિલ્ડિંગને શૈક્ષણિક હેતુ માટે રામબાની સ્મૃતિમાં સરકારને સોંપી હતી। આ મહેલમાં મહારાણાનું બચપણ વીત્યું હતું। 83 એકરમાં ફેલાયેલ વિસ્તાર સરકારને સોંપવામાં આવ્યો હતો, જ્યાં આરજીટી કોલેજ કાર્યરત કરવામાં આવી હતી, પરંતુ ઇમારત જર્જરિત થઈ ગઈ હતી, જેથી તેનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું અને આ દરિયામહેલના નવીનીકરણ માટે ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત, પોસ્ટકાર્ડ ઝુંબેશ સહિતના કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા। આ ઝુંબેશને પગલે આરજીટી કોલેજના સમારકામ માટે સરકારે પ્રથમ ફેઝમાં 7 કરોડ 31 લાખ રૂપિયા જેટલી ગ્રાન્ટ ફાળવી હતી, જેમાં પ્રથમ ફેઝની કામગીરીમાં સિમેન્ટ, કોન્ક્રીટ, રેતીનો ઉપયોગ થયો નથી। અડદ, ગુંદ, ગોળ, મેથી અને લાઇમસ્ટોન સહિતની ચીજવસ્તુ દ્વારા પેસ્ટ બનાવી નિર્માણ થયું છે અને કોતરણી પણ યથાવત સ્થિતિમાં કરવામાં આવી હતી। આ કામગીરી પૂર્ણ થયા બાદ ફેઝ 2 ના વિકાસ માટે ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા દ્વારા શિક્ષણ સચિવને રૂબરૂ મળી રકમ મંજૂર કરવા માંગ કરી હતી, જેથી શિક્ષણ વિભાગ દ્વારા રૂપિયા 70 કરોડ 34 લાખ 90 હજારની રકમ ફાળવી ટેન્ડર બહાર પાડ્યું છે। સૌને નમસ્કાર, ખૂબ ખુશીની સાથે જણાવવાનું કે શ્રી રામબા જિલ્લા શિક્ષણ તાલીમ ભવન પોરબંદર, જે વર્ષોથી આરજીટી કોલેજ તરીકે ઓળખાય છે, 2019માં એ મર્જ થઈ એટલે એનું નવું નામ શ્રી રામબા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન। આરજીટી કોલેજનો પ્રથમ ફેઝનું ઓલમોસ્ટ મોટાભાગની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે। વિધિવત રીતે જે આરજીટી કોલેજના પ્રાચાર્ય પાસેથી SSE જે રીતને બિલ્ડિંગની સોંપણી લીધેલી છે, તે પ્રથમ ફેઝ સુધી હજી પરત થઈ હતી, જે એક ઓફિશિયલ મેટર જે પૂર્ણ થશે અને હવે બીજા ફેઝ માટેની પણ ગ્રાન્ટ મંજૂર થઈ ગઈ, એ અમને ટેન્ડર દ્વારા સોશિયલ મીડિયા દ્વારા જાણકારી મળી છે। બીજા ફેઝમાં અબાઉટ 70 કરોડ 34 લાખ 90 હજાર જેવી રકમ મંજૂર કરવામાં આવી છે, એ માટે શિક્ષણ વિભાગનો આભાર। રામબા ગ્રેજ્યુએટ ટીચર્સ કોલેજના આ ફેઝ 1 ને ફેઝ 2 માટે આ તકે મને આભાર વેચવો ગમશે એમની સાથે તત્કાલીન ધારાસભ્ય શ્રી બાપભાઈ અને વર્તમાન ધારાસભ્ય અર્જુનભાઈની ખૂબ મહેનત છે, સાથે સાથે પોરબંદરમાં જેમણે પોરબંદરના હેરિટેજને બચાવવા માટેના પ્રયત્નો કરેલા છે, એમનું સરસ મને ગ્રુપ ચાલે છે, એ ગ્રુપના અધ્યક્ષ એવા હિરલબા અને ભાઈ શ્રી નિશાંત ભટ્ટ એવા મિત્રોએ પણ ખૂબ જ પોરબંદરનું હેરિટેજ કલ્ચર છે એ બચી જાય અને આવી કોલેજો તેમજ આવનારા દિવસોમાં કોર્ટ બિલ્ડિંગ છે, મિડલ સ્કૂલ છે, એ પણ બચે એમના માટે એમના સતત પ્રયત્નો છે। તો પોરબંદરની પ્રજા માટે, સમગ્ર લોકો માટે ખૂબ જ આનંદની વાત છે કે ફેઝ 2ની ગ્રાન્ટના ટેન્ડરો બહાર પડી ગયા છે। બેઝિકલી ફેઝ 2ની અંદર મોટાભાગનું કામ છે દરબાર હોલનું છે, ત્યારબાદ દરબાર હોલની એટેચ જે ગેલેરી છે જેને આપણે હોસ્ટેલના સ્વરૂપમાં વાપરીએ છીએ અને એ ભૂતકાળમાં રાજા સાહેબનો અને રાણી સાહેબાનો ઝકુજી બાથરૂમ જેને કહેવાય એ ઝકુજી બાથરૂમ છે એની કામગીરી છે। આગળની સાઈડ એક હોસ્ટેલ છે એ નવનિર્મિત છે એટલે એ જૂના કામમાં નથી, પણ ફુવારો જે છે તે અને ગેટથી લઈને સંપૂર્ણ કામગીરી થાય। જ્યારે અમે આરજીટીના પ્રાચાર્ય તરીકે SSEને આ કામગીરી સોંપણી આપી હતી 1700 બિલ્ડિંગની, ત્યારે પણ અમારો પ્રાચાર્યશ્રીનો શરૂઆતનો પત્ર હતો કે કામગીરી ગેટથી થાય અને અમારી પણ અપેક્ષા છે જે પ્રાચાર્ય તરીકે ભાઈ હવે જેટલું પણ કામ થાય જ્યારે પણ શરૂ થાય સ્વતંત્ર વોલ કમ્પાઉન્ડની સાથે રામબા ગ્રેજ્યુએટ કોલેજ પ્રાપ્ત થાય, જેથી કરીને તેમને વર્ષો સુધી જાળવી શકાય અને આપણો સાંસ્કૃતિક આપણો વારસો આપણા રાષ્ટ્રને સમર્પિત કરી શકાય। હાલ આપણે પોરબંદર ખાતે આવેલા દરિયામહેલના દરબાર હોલમાં છીએ, જે દરિયામહેલનું બાંધકામ 1903માં પૂર્ણ થયું હતું અને તે દરિયામહેલનું બાંધકામ ભાવશીજી માધવસિંહજી જેઠવા એટલે જે પોરબંદરના અંતિમ રાજવી એના પિતાશ્રી દ્વારા 1,18,700 ખર્ચે કરવામાં આવ્યું હતું। આ રાજમહેલનો જે આ ભાગ છે દરબાર હોલ, તે ઐતિહાસિક બાબતો સાથે ઘણી રીતે સંકળાયેલો છે। પોરબંદરના છેલ્લા રાજવી મહારાણા નટવરસિંહજીનો રાજતિલક 26 જાન્યુઆરી 1920ના દિવસે આ જ દરબાર હોલમાં અહીંયા જ કરવામાં આવેલું હતું અને 1947 સુધી, જેમાં આપણે બધાને ખ્યાલ છે કે રાજ્ય હસ્તાંતર નહોતા થયા ત્યાં સુધી રાજાશાહી ચાલતી હતી, ત્યાં સુધી 1947 સુધી પોરબંદરનું રાજતંત્ર અહીંયાથી ચાલતું હતું।
2017માં આ બિલ્ડિંગ અત્યંત જર્જરિત છે તેવું સરકારશ્રી દ્વારા જાહેર કરવામાં આવ્યું. પરિણામે આ અહીંયા જે ચાલતી સંસ્થા કોલેજ જે હતી સરકાર દ્વારા તે નવા બિલ્ડિંગમાં ફેરવવામાં આવી. 1955માં બે રૂમની માંગણી પર મહારાણા નટવરસિંહજી સાહેબ દ્વારા સમગ્ર પેલેસ અને એમની સાથે જોડાયેલી 100 એકર જેટલી અંદાજિત જમીન પણ રાજા સાહેબે એજ્યુકેશનના પર્પઝ માટે દાન કરેલી. 1917માં જ્યારે આ કોલેજને શિફ્ટ કરવામાં આવી ત્યારે પોરબંદરના જાગૃત નાગરિકો અને અમારા દ્વારા આ કોલેજને ફરીથી બચાવવામાં આવે અને ફરીથી જે તે કન્ડિશનમાં તે બન્યું હતું તે કન્ડિશનમાં ફરીથી બનાવવામાં આવે તેવી સરકારશ્રીને માગણી કરવામાં આવી હતી. પરિણામે પ્રથમ તબક્કા માટે સરકારશ્રીએ 7.5 કરોડ જેવી ગ્રાન્ટ આપી. ત્યારે પાછળનો જે ભાગ છે જે રાણી જે રાજાનું નિવાસસ્થાનને બધું હતું તે આખો તૈયાર થઈ ગયો અને અત્યારે એ પ્રથમ તબક્કાનું કાર્ય પૂર્ણ થતાં બીજા તબક્કા માટે ફેઝ 2 માટે જેમાં દરબાર હોલ, લેલી બંગલો અને સાથે જકુઝી જે બધા જોડાયેલા છે વિભાગો અન્ય એ વિભાગ માટે સરકારશ્રીએ 17 કરોડ જેવી ગ્રાન્ટ મંજૂર કરી છે. આ તબક્કે પોરબંદરના ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય અને પોરબંદર જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનના પ્રાચાર્ય ડૉક્ટર અલ્તાફ ખાન રાઠોડ સાહેબનો અમે આભારી છીએ, કેમકે અમારી બધાની લાગણીઓ, અમારા બધાના પત્ર વ્યવહારો તેમને સરકારશ્રી સમક્ષ સરખી રીતે મૂક્યા અને મારા ગ્રુપના હિરલબા જાડેજા, રાજેશભાઈ લાખાણી, લાખનસિંહ ગોરાણીયા, નિધિ શાહ, આરિફ રાઠોડ, પંકજ ચંદારાણા, પૂજન કવા બધા મેમ્બરોનો હું આભારી છું. દરિયામહેલમાં બાકી રહેતું ફેઝ 2નું કામ શરૂ થશે, જેમાં રાજાનો દરબાર સહિત મહેલનું બાકી રહેતું કામ કરવામાં આવશે અને ઝુમર સહિત પેઇન્ટિંગ, કબાટો, રૂમ, ઇલેક્ટ્રોનિક કામ અને ફર્નિચર સહિતનું રિસ્ટોરેશન કામગીરી કરી ઇમારતના નવીનીકરણની કામગીરી કરવામાં આવશે. આ કામગીરી માટે સરકારે 17 કરોડ 34 લાખ 90 હજાર રૂપિયા ફાળવતા લોકોમાં ખુશીની લાગણી જોવા મળે છે. નિપુલ પોપટ, ગુજરાત ન્યૂઝ, પોરબંદર.